एक नई सुबह नए ख्यालों के साथ। तो केम छो मित्रों, स्वागत है तमारो हमारी यूट्यूब चैनल वीआर क्रिएशन में। हूँ आज तमारा माटे एक जोरदार इंटरेस्टिंग टॉपिक लईने આવી ગયો છું। मित्रों તમે આજ સુધી अनेक જાતના સ્વિમિંગ પૂલ જોયા છે, તમે અલગ અલગ જગ્યાએ જઈને સ્વિમિંગ પૂલમાં વોટર પાર્કમાં નાહ્યા છો। શું મિત્રો તમે જોયો છે આજ સુધી એક ચલતો ફિરતો વોટર પાર્ક? આ છે આપણો સ્વિમિંગ પૂલ। હું આજે બનાવી રહ્યો છું ટાટા સિંગના ગાડીની અંદર મોટા મોન્સ્ટર ટ્રકની અંદર સ્વિમિંગ પૂલ। અને આ સ્વિમિંગ પૂલની એ ખાસિયત છે કે તમે ક્યાંય પણ આને લઈ જઈ શકો। આની હાઇટ તમે જોઈ શકો મિત્રો, 6.5 ફૂટ હાઇટ છે આની ટ્રેલરની। અને ત્યારબાદ આની લંબાઈ છે 24 ફૂટ, 6.5 બાય 24 ફૂટ। તો આમાં કેટલું પાણી સમાશે મિત્રો? આ એક હેવી ડ્યુટી ટ્રક છે અને એની અંદર આપણે બનાવશું સ્વિમિંગ પૂલ। તો ચાલો મિત્રો ફટાફટ આપણે આની અંદર પાણી ભરવાની સેટઅપ કરી અને ત્યારબાદ અંદર પાણી ભરી। મિત્રો તમે જોઈ શકો અત્યારે આપણું મોન્સ્ટર ટ્રક પાણીથી ભરાઈ રહ્યું છે અને તમને લાગતું હશે કે આ લોકો આટલું બધું પાણી વેસ્ટ શા માટે કરે છે? મિત્રો આ પાણી સિંચાઈ માટે કે પીવા માટે ઉપયોગ થતું નથી, કેમ કે આ ખારું સોલ્ટી પાણી છે। આનો માત્ર ને માત્ર વોશરમાં સેન્ડ વોશિંગ માટે ઉપયોગ થાય છે। એટલા જ માટે આપણે સ્વિમિંગ પૂલ માટે આ પાણીને સિલેક્ટ કર્યું છે। અને અત્યારે દિવાળીનો ટાઈમ છે, છુટ્ટી છે, આપણી આ ટ્રક પણ ફ્રી હતી, એટલા માટે આપણે આમાં સ્વિમિંગ પૂલ બનાવવાની ટ્રાય કરી। તમે જોઈ શકો મિત્રો આ ટ્રકની હાઇટ મને ગળા સુધી પહોંચે છે, 6 ફૂટ આની હાઇટ છે। તો આટલું પાણી ભરાય ત્યારે આ જે તમે જોઈ શકો છો આ બચ્ચા પાર્ટી, ચિલર પાર્ટી તે આમાં ડૂબી જાય, કેમ કે એમની હાઇટ એટલી છે। અને અત્યારે મેં એક ટ્યુબ નાખી છે ફન માટે। મિત્રો તમે અત્યારે જોઈ શકો આપણું ટ્રક મોન્સ્ટર ટ્રક એક સાથે પાણીથી ફૂલે ફૂલ ભરાઈ ગયું છે। અને હવે આની અંદર આપણે જઈશું નાહવા માટે આપણી ટીમ સાથે। 1 ફૂટ જેટલું અધૂરું છે, બહુ જાજુ તો નહીં, પણ હવે એક સાથે આપણે નાહવા માટે જઈશું। અત્યારે આપણે એક ચેલેન્જ કરી રહ્યા છીએ કે વધારે સમય માટે કોણ આ પાણીની અંદર રહી શકે, અને જે બી વ્યક્તિ સૌથી પહેલા બહાર આવશે તે ચેલેન્જમાંથી આઉટ થશે અને તેને કાંઈ પણ અમારા રીતે કોઈ બી એક સજા દેવામાં આવશે। સજાના ભાગરૂપે બધા લોકોને નાસ્તો એ તો સોડા પાર્ટી આપવી પડશે જે તે વ્યક્તિને, બરોબર? તો આપણે ચેલેન્જને સ્ટાર્ટ કરીએ 3, 2, 1 કરીને અને જોઈએ આમાંથી કોણ સૌથી પહેલા બહાર આવે છે। 3, 2, 1 ગો! અત્યારે ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયું છે, આપણે જોઈ સૌથી પહેલા કોણ બહાર આવે છે। અજય, પછી રણજીતસિંહ, પછી ગંભીરસિંહ અને એના પછી યશપાલસિંહ વિનર છે। હાલો पानी गिराओगे, डुबाओगे क्या? देसी स्विमिंग पूल, चलता फिरता स्विमिंग पूल।
અંદે પડી જા. કન્ટિન્યુઅસલી 3 કલાકના એન્જોય બાદ અત્યારે ફાઇનલી આપણા ટ્રકનું બધું જ પાણી ખાલી થઈ ગયું છે. તો હવે જે થોડું ઘણું બચ્યું કૂચું પાણી છે તે આપણે અહીં અત્યારે એક ટ્રકનો રસ્તો છે ત્યાં બધું જ પાણી ખાલી કરી નાખ્યું, કેમ કે એમ પણ ખારું પાણી છે અને ધૂળ ન ઉડે એ હેતુથી આપણે બધું જ પાણી અહીં ખાલી કરી નાખી. તમે જોઈ શકો આપણે જે બી સીલ કર્યું હતું કે બોડીમાંથી પાણી લીકેજ ન થાય તે બધું અત્યારે તૂટી ગયું છે, કેમ કે ગાડીના હિલકોરાના લીધે પાણીનું બધું ફ્લો નીચે વહેવા માંડ્યો છે. હવે આપણે ગાડીના હુક ખોલી નાખવી અને બધું પાણી એકસાથે ખાલી કરી નાખ્યું. અત્યારે અહીં આપણને કૃત્રિમ વોટરફોલ જોવા મળે છે, તો એની પણ આપણે મજા મિત્રો આપણો વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ગાડીને જવા દઈએ રિટર્ન. હવે થોડોક ટાઈમ તો દિવાળીનું વેકેશન છે એટલે ગાડી પડી જ રહેવાની છે, કાંઈ કામ તો છે નહીં, તો આપણે અવાનવા એક્સપેરિમેન્ટ કરતા રહીશું. મિત્રો આપણે કન્ટિન્યુઅસલી 3 થી 4 કલાક મોજ કરી. આપણે 31,000 લીટર આપણા મોન્સ્ટર ટ્રકની અંદર પાણી સ્ટોર થયું હતું અને ત્યારબાદ આપણે બધા જ પાણીનો વ્યવસ્થિત ઉપયોગ કરી નાખ્યો, કેમ કે અહીં આ જે રસ્તો છે તેમાં ધૂળ બહુ ઉડે છે, તો સતત કન્ટિન્યુ એમાં પાણી છાંટવામાં આવે છે ટાંકા દ્વારા. તો આ જ ખારા પાણીને આપણે તેમાં ઉપયોગ કરી નાખ્યો છે અને આની જ સાથે આપણા વિડીયોનો અંત આવે છે. ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.